हेलो फ्रेंड्स, स्वागत है आपनु मारा रसोड़ाना काठियावाड़ी स्वादमां। हूँ भावनाबेन राठोड। तो जुवारनो रोटलो बनाववा माटे आपणे कथरोटमां मीठું उमेरशुं અને મીઠાની સાથે થોડું પાણી ઉમેરી દઈશું। મીઠાની સાથે થોડું પાણી ઉમેરી અને મીઠું આ રીતે ઓગાળી લેશું। અહીંયા મીઠું સરસ ઓગળી ગયું છે, તો હવે જુવારનો લોટ ઉમેરશું। જુવારના રોટલા બનાવવામાં ઘણા લોકોને પ્રોબ્લેમ થતો હોય છે। जुवार में बिल्कुल चिकास नहीं होती, एटले जुवारनो रोटलो बनावता तूटतो जतो होय छे। पण आजे आपणे नवी ट्रीक साथे जुवारनो रोटलो बनावशुं। तमारो रोटलो पहेली वखतमां ज सरस परफेक्ट बनशे। तो थोड़ुं थोड़ुं पाणी लेता आपणे लोटने सरस मसळी लेवानो छे। जुवार ग्लूटन फ्री होवाथी जुवारमां चिकास बिल्कुल नहीं होती, एने हिसाबे रोटलो तूटतो जतो होय छे। तो थोड़ुं थोड़ुं पाणी लेतुं जवानुं अने लोटने आ रीते हाथथी प्रेस दई अने मसळतुं जवानुं। आ स्टेप खास इम्पोर्टंट छे। रोटला बनावा टाइमे जो तमे आ रीते लोट मसळशो ने एटले लोटमां एकदम सरस चिकास आवी जशे। हथेळीनो पाछळना भागेथी आ रीते प्रेशर देवानुं। आम प्रेशर देशो ने एटले लोटमां सरस चिकास आवती जशे। आ रीते भेगुं करतुं जवानुं अने लोट मसळतो जवानो। डायट करता होय ने तो पण तमे जुवारनो रोटलो खाई शको छो। डायाबिटिक पेशंट ने पण तमे जुवारनो रोटलो आपशो ने तो एना माटे पण खूब ज फायदाकारक रहेशे। अहींया तमे जोई शको छो, थोड़ी वार लोटने आ रीते मसळी लेवाथी लोटमां थोड़ी चिकास आवी गई छे। हवे एक बोल जेटलो आपणे लूवो लई लेशुं अने बे हथेळीनी मददथी आ रीते गोळ करी लेशुं। અને લોટ તમે મસળવાનું ચાલુ કરો ને એટલે ધીમા ગેસ પર તાવડી ગરમ કરવા મૂકી દેવાની। આ રીતે બે હાથ વચ્ચે લઈ અને હથેળીથી થોડું પ્રેસ કરી અને આ રીતે એક લૂવો તૈયાર કરી લેવાનો અને હથેળીનો ભાગ આપણે પાણીવાળો કરી લેવાનો। હથેળીનો ભાગ પાણીવાળો કરી અને જે કોર્નરનો ભાગ છે ને એની ઉપર આ રીતે પાણીવાળો કરી લેશું, જેથી કોર બિલકુલ ફાટે નહીં। અને આપણે જે હથેળીનો પાછળનો ભાગ છે ને એનાથી આ રીતે પ્રેસ કરી અને રોટલો ટીપતું જવાનું। વધારે પ્રેશર નથી દેવાનું, હળવા હાથે જ આ જુવારનો રોટલો ટીપવાનો છે। બાજરીના રોટલા જેટલી તમે ઉતાવળ કરી અને જુવારનો રોટલો ના ટીપી શકો તો તૂટતો જાય। आ रीते थोड़ू आंगळीनो प्रेशर अने थोड़ू हथेळीनो पाछळना भागनो प्रेशर आ रीते टीपता रहेशो ने एटले रोटलानी साइज थोड़ी मोटी थती रहेशे अने रोटलो बधी बाजू एक सरखो टीपाशे। तो अहींया तमे जुओ के एकदम गोળ ચાંદા જેવો આપણો રોટલો તૈયાર થઈ ગયો છે અને ક્યાંયથી બિલકુલ ફાટેલો નથી। रोटलो बनावा टाइमे ए वातनुं खास ध्यान राखवानुं के तावड़ी सरस गरम थयेली होवी जोईए। जो तावड़ी गरम नहीं थईने रोटलो तमे शेकवा नाखी देशो ने तो रोटलो तावड़ीमां ચોંટી जशे। अहींया तमे जुओ के हाथ आ रीते करता हाथ उपर सेज ताप लागे छे। आ रीते तावड़ी सरस गरम थयेली होवी जोईए। हवे टीपेलो रोटलो छे आ तावड़ीमां शेकवा मूकी देशुं। उपर थोड़ी क्रेक देखाती होय तो पाणीवाळो हाथ फेरवी देवानो एटले उपर रहेली बधी ज क्रेक दूर थई जशे। અને અહીંયા તમે જુઓ કે ઉપરનું પણ થોડું ડ્રાય દેખાય છે, તો રોટલો પલટાવી લેશું। તાવીથાની મદદથી આ રીતે બધી બાજુથી રોટલો આપણે તાવડીથી અલગ કરી લેવાનો અને હળવા હાથે પલટાવી લેવાનો। આ રીતે પ્રેસ કરશો ને એટલે રોટલો બધી બાજુ એકદમ સરસ શેકાશે। હવે બીજી બાજુ રોટલો પલટાવીને જોઈ લઈએ એક વખત।
તો અહીંયા સાઈડનો ભાગ થોડો કાચો રાખે છે, તો રોટલો આ રીતે ત્રાસો મૂકવાનો, જેથી સરસ તાપ લાગશે અને સાઈડનો ભાગ પણ સરસ શેકાઈ જશે. હવે અહીંયા તમે જુઓ કે રોટલો બધી જ બાજુ સરસ શેકાઈ ગયો છે, તો પલટાવી લેશું. તો અહીંયા તમે જુઓ કે પરફેક્ટ રોટલો તૈયાર થઈ ગયો છે. સાઈડમાં થોડો કાચો છે એટલે આપણે આ રીતે ત્રાસો રાખશું. અહીંયા તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત એવો જુવારનો રોટલો તૈયાર થઈ ગયો છે. એક પ્લેટમાં લઈ લેશું અને બીજો રોટલો ટીપીને રાખેલો છે એ આપણે તાવડીમાં શેકવા મૂકી દેશું. તો તૈયાર કરેલા ગરમા ગરમ રોટલા ઉપર ઘી લગાવી દેશું. જો આ રીતે તમે જુવારનો રોટલો બનાવશો ને તો પહેલી જ વખતમાં તમારો રોટલો પરફેક્ટ તૈયાર થશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે પરફેક્ટ રીતે બનેલા જુવારના રોટલાની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.